હું મનીષા દલાલ એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ખાંડવી. ગુજરાતીઓની ફેવરેટ ખાંડવી બનાવીએ છીએ, જેને પાતુડી પણ કહેવાય છે. એક મિક્સચર બાઉલ લેશું, એની અંદર આપણે એક બેસનનો એક બાઉલ લેશું અને આ બેસન સાદું જ છે, આપણે કોઈ પણ કંપનીનું લઈ શકીએ છીએ. અને એક બાઉલ બેસન લેવાનું છે, એની સામે એક બાઉલ દહીં લેવાનું છે અને આ દહીં જરા ખાટું લેવાનું છે, જેનાથી આપણી ખાંડવી એકદમ સરસ થશે. અને એની એ જ બાઉલથી 2 બાઉલ પાણી લેવાનું છે. એક બાઉલ બેસન, એની સામે એક બાઉલ દહીં અને 2 બાઉલ પાણી. આ એનું માપ છે. અને તમારી પાસે દહીં નહીં હોય તો તમે એની જગ્યા પર છાશ લઈ શકો છો. ત્યાર પછી આપણે એની અંદર મીઠું નાખીશું, હળદર નાખીશું અને લીલું મરચું આપણે વાટેલું નાખવું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, હિંગ નાખીશું અને આ મિક્સચર આપણે કરી લેશું. જો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ મસ્ત થયું છે, લમ્સ વગરનું. ને આ મિક્સચરમાં કરશો એટલે એકદમ સરસ થશે તમારું, નહીં તો તમારે લમ્સ પડવાનો ડર રહે છે, એટલા માટે મિક્સચરમાં કરવાનું છે. ત્યાર પછી એક પેન લેશું, એ પેનમાં આપણે આ બેટર નાખી દઈશું અને બને ત્યાં સુધી નોનસ્ટિકમાં બનાવજો કે તમારું બધું બેટર વપરાય. તમે બીજી કોઈ કઢાઈ લેશો તો થોડું તમારું વેસ્ટ થઈ જશે, એટલે નોનસ્ટિકમાં બનાવશો તો તમારું રિઝલ્ટ ઘણું સરસ આવશે. હવે આને આપણે બેટર નાખ્યું છે પેનમાં, હવે એને સતત હલાવતા રહેવાનું છે. 1 મિનિટ પણ એને સ્ટોપ નથી થવા દેવાનું, એક જ ડાયરેક્શનમાં સરસ હલાવતા રહેવાનું છે. તમે નહીં હલાવશો તો નીચે એકદમ જાડું જાડું થઈ જશે. હવે આ સ્ટેજ પર મને હળદર જરા મેં નાખી છે, તમે ચાહો તો નાખી શકો છો, નહીં તો નહીં નાખો તો પણ ચાલશે, ઓપ્શનલ છે, પણ મને જરા જરૂર લાગતી હતી એટલે મેં નાખી છે. જો તમે જો છો હવે મારે ધીરે ધીરે મારું બેટર થોડું થીક થવા આવ્યું છે. બસ આ જ રીતે બધું થીક થવા દેવાનું છે. અને હવે ગેસ આપણે મીડિયમ કરી લેવાનો છે. શરૂઆતમાં આપણું પેન ઠંડુ હોય છે એટલે આપણે ગેસ જરા ફાસ્ટ રાખવાનો હોય છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસ મીડિયમ ટુ સ્લો કરી દેવાનું છે. જો તમે જોઈ શકો છો અને મારું બેટર એકદમ લમ્સ વગરનું એકદમ સરસ થયું છે. દરેક ગુજરાતીઓની ફેવરેટ આ ખાંડવી હોય છે, નાનાથી લઈને મોટાઓને બધાને આ ભાવતી હોય છે. એટલે આ ખાંડવી આજે મેં તમને મારી ટ્રિક્સથી બતાવી, હું જે રીતે બનાવું છું એ મેં બતાવ્યું છે. આ રીતે બનાવજો તો તમારી ખાંડવી એકદમ સરસ થશે. આ ખાંડવી બનાવવામાં મારા દરેક સ્ટેપ ફોલો કરજો. બસ આવી જ રીતે આપણે હલાવતા રહેવાનું છે, એટલે આપણું બેટર થોડું થીક થઈ જશે. આને થતાં લગભગ 10 મિનિટ થશે. અને આ રીતે એક વાડકી લેવાની છે, એમાં આપણે જોવાનું છે, જો આ એકદમ આસાનીથી આપણી નીકળી જાય છે. હવે આપણે પાછું એ બેટર અંદર નાખી દેવાનું છે અને પાછું 1 સેકન્ડ આપણે હલાવી લેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણે થાળી પર પણ તેલ લગાવીને તૈયાર રાખી લેવાનું છે કે આપણે એને જલ્દી જલ્દી પાથરી શકીએ. જ્યારે આપણું આ બેટર થાય ત્યારે થોડી ઉતાવળ રાખવી પડશે, તો આપણું બેટર એકદમ સરસ થાળીમાં લાગશે. જો તમે જોઈ શકો છો કે પહેલાં મને લાગ્યું કે નહીં થઈ ગયું, પછી બીજી વાર 1 વાર 2 વાર આવી રીતે ચેક કરી લેવાનું કે આપણું આસાનીથી નીકળી જાય છે કે પાતુળી, તો આપણે પછી એને થાળી પર પાથરી શકીએ છીએ. જો તમે જોઈ શકો છો મારું બેટર હવે એકદમ થીક થવા આવ્યું છે. બહુ વધારે પડતું થીક કરશો તો તમારી એકદમ જાડી જાડી પાતુળી થશે. એટલે જો તમે જો છો મારી પાતુળી હવે એકદમ આસાનીથી નીકળી જાય છે. એટલે આ સ્ટેજ પર હવે ફરીથી આપણે જોશું કે થાય છે નથી થતી, પાછી 1-2 વાર ચેક કરી લેવાનું. અને 2-3 વાર ચેક કરવું પડે તો વાંધો નહીં, પણ આપણે ચેક કરીને પછી થાળી પર લગાવવાનું. અને આ સ્ટેજ પર ગેસ એકદમ સ્લો કરી દેવાનો છે, કારણ કે અંદર આપણા લમ્સ નહીં પડવા જોઈએ, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો આને કુકરમાં બનાવે છે બેટર, ઘણા લોકો તાવીમાં બનાવે છે અને ઘણા લોકો ડાયરેક્ટ સ્ટીમ કરીને ઢોકળાની જેમ પણ બનાવે છે. પણ તમે મારી આ ટ્રીકથી બનાવજો અને મારા દરેક સ્ટેપ ફોલો કરજો તો એકદમ સરસ થશે. અને જ્યારે આપણે વાડકી પર આને જોઈએ છે તો એને 5-1 મિનિટ 2-3 સેકન્ડ એને ઠંડી થવા દેજો. ઠંડી થશે તો જ એ તમારી પાતુળી નીકળશે. જ્યારે તમે આને થાળી પર પાથરશો ત્યારે પણ એને 10-15 મિનિટ ઠંડી થવા દેવી પડશે. તો જે ઠંડી થશે ને એકદમ, તો જ તમારી પાતુળી એકદમ સરસ નીકળશે. જો તમે જોઈ શકો છો મારું ધીરે ધીરે મારું બેટર એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે થાળી પર પાથરવા માટે બેટર તૈયાર છે કે નહીં તે જોશું આપણે. જો હવે કેટલી આસાનીથી નીકળી જાય છે. બસ આ સ્ટેજ પર હવે આપણે એને થાળી પર પાથરવા તૈયાર છે. એટલે આપણે એ જ થાળી લઈને 2-3 જે અંદર બહાર થાળી આપણે જેમ લગાવી હોય એ પ્રમાણે આપણે થાળી પર પહેલાં તેલ લગાડી દેવાનું છે અને પછી આપણે આ રીતે બેટર લગાવવાનું છે.
જો તમે જો છો અને આ સ્ટેજ પર જરા ઉતાવળ રાખવી પડશે અને તમને એવું લાગે કે મારું બેટર થોડું થીક થઈ ગયું છે તો આ સ્ટેજ પર થોડું પાણી જ નાખજો અને ગેસ થોડો ફાસ્ટ કરી દેજો અને ઢીલું કરી દેજો. પણ હવે કોઈ દહીં કે છાશ કે એવું નહીં નાખતા, ફક્ત થોડું પાણી નાખશો એટલે તમારું બેટર થોડું ઢીલું થઈ જશે અને ફરીથી તમે એને પાથરી શકશો. આમાં 1-2 જણની હેલ્પ લેવી હોય તો તમે લઈ શકો છો, પણ આવી રીતે ઉતાવળ રાખીને ફટાફટ, અને આ ટાઈમે ગેસ ચાલુ જ રાખવાનો છે પણ એકદમ સ્લો કરી દેવાનો છે. આવી રીતે આપણે બધી થાળી પાથરી દઈશું. તમને જો મારા વિડીયો ગમતા હોય, મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને આપણી ફેસબુક પેજને પણ ફોલો કરજો. એમડી કિચન ચેનલની જે કોન્ટેસ્ટ કાઢી છે આપણે, તે પણ તમે એમાં ભાગ લેજો અને આકર્ષક ઇનામ જીતજો. જો તમે જોઈ શકો છો આવી જ રીતે મેં બીજી થાળી પણ લગાડી દીધી છે. થોડી ઉતાવળ રાખવી પડશે આ થાળીમાં જ્યારે આપણે બેટર લગાડીએ છીએ ત્યારે. બસ હવે આ થાળીમાં બી એક પછી એક બધી આપણે લગાડી લેશું અને આને 15 મિનિટ આપણે ઠંડી થવા દઈશું એટલે આપણી પાતળી થાળી પરથી આસાનીથી નીકળી જશે. હવે આપણી 15 મિનિટ થઈ ગઈ છે, પાતળી ઠંડી થઈ ગઈ છે ખાંડવી આપણી. હવે જો આવી રીતે આપણે નાના નાના કાપા પાડવાના છે. ઘણા લોકો મોટા મોટા પાડે છે પણ આપણે એક બાઈટમાં ખાઈ શકીએ એ રીતના નાના નાના આપણે કરવાના. જો તમે જો છો કેટલી આસાનીથી મારી પાતળી નીકળી જાય છે, જોઈ શકો છો તમે. બસ આવી જ રીતે આપણે બધી ખાંડવી આપણે કાઢી લેવાની છે અને ડીશમાં આપણે મૂકી દેવાની છે. જો તમે જોઈ શકો છો મેં કેવી રીતે મૂકી છે. અને આ રીતથી મારી ટ્રીકથી બનાવજો ચોક્કસથી, અને તમારી કેવી બની છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બસ આ રીતે આપણે બધી પાતળી કાઢી લેશું. હવે આપણે પાતળી પર નાખવા, ખાંડવી પર નાખવા વઘાર તૈયાર કરીશું. તેલ નાખીશું. તેલની અંદર આપણે પહેલાં રાઈ નાખીશું અને રાઈ આપણી તળતળ થાય એની રાહ જોશું અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. ત્યાર પછી મીઠો લીમડો નાખીશું, હિંગ નાખીશું અને થોડા તલ નાખીશું. સફેદ તલ નાખવાના છે અહીંયા. બસ હવે આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે ખાંડવી પર નાખી દઈશું. આવી રીતે ચમચીથી નાખવાનો છે, આપણી બધી ખાંડવી પર આવી જાય એવી રીતે. અને ત્યાર પછી આપણે એના પર થોડી કોથમીર નાખીશું એટલે આપણી ખાંડવી હવે ખાવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો મેં અહીંયા ખાંડવી કેવી રીતે સર્વ કરી છે. તમે ચાહો તો તમે આની અંદર કાપેલા મરચાં બી નાખી શકો છો અને કોપરું પણ નાખી શકો છો, લીલા કોપરાની છીણ. પણ મારા ઘરમાં એ નથી ટેસ્ટ ભાવતો એટલે મેં ફક્ત કોથમીર નાખીને એને સર્વ કરી દીધી છે. તમને જો મારો વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરજો. હવે ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.